સોમનાથ જિલ્લામાં વેરાવળ ભાલકા તીર્થથી આહીર રેજીમેન્ટની માંગ સાથે દિલ્હી જવા નીકળેલી રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી આહીર સમાજના યુવાનો દ્વારા ભારતીય આર્મીમાં આહીર રેજીમેન્ટ શરૂ કરવામાં આવે તે માટે કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત આંદોલનકારી નેતા પ્રવીણ રાવના નેતૃત્વમાં આહીર રેજીમેન્ટની માંગણી સાથે એક રેલી દિલ્હી જવા નીકળી હતી. વર્ષો જૂની અમારી જે આહીર રેજીમેન્ટની સેનામાં ગઠન કરવા માટેની માંગ છે, આ માંગને અમે ઉગ્ર બનાવવા માટે પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ભાલકા તીર્થ ખાતેથી સમગ્ર ભારતમાં ભ્રમણ એક સમગ્ર સ્વાભિમાન યાત્રાનું જે આયોજન કર્યું છે તે સમગ્ર ભારતમાં ભ્રમણ કરી 3 ફેબ્રુઆરીના દિવસે દિલ્હી ખાતે પહોંચે જંતર મંતર ઉપર આ માંગને ઉગ્ર બનાવવામાં આવશે. સરકારને દિલથી આખા આહીર સમાજથી વતી અપીલ છે કે ઇન્ડિયન આર્મીમાં એટલે કે સ્થળ સેનામાં જાતિ અને ક્ષેત્ર આધારિત ઉપર 19 જેટલી રેજીમેન્ટ છે, તો આહીર સમાજના એટલા એટલા બલિદાન હોવા છતાં આહીર રેજીમેન્ટ શા માટે નથી? આની વહેલી તકે સરકાર નોંધ લે અને વહેલી તકે આહીર રેજીમેન્ટનું નિર્માણ કરે. રેજીમેન્ટ અમને મળશે તો અમારા શહીદ થયેલા સૈનિકોને સન્માન મળશે. અમારે જ્યારે પણ કોઈ પણ શહીદ થાય તો આહીર સમાજનું નામ રોશન થશે અને બીજા સમાજને પ્રેરણા આપશે રાષ્ટ્રભાવનાની. આહીર રેજીમેન્ટ મળવાથી સરકારને ફાયદો થશે, આહીર જ્ઞાતિને તો ફાયદો છે જ. એ તમે જોઈ રહ્યા છો, સરકાર પણ જોઈ રહી છે કે જેના મા બાપ એના દીકરાને સરહદ ઉપર મોકલવા કેટલા થનગની રહ્યા છે. આ ફાયદો આહીર જ્ઞાતિને નહીં, આખા ભારત દેશને થવાનો છે કે જે આપણા દુશ્મનો છે પાકિસ્તાન ચીન પણ આહીરોથી બીવે છે, જેનો પરિચય આહીર રેજાંગડામાં જે 120 યુવાનો જે શહીદ થયા એ સાબિત કરી બતાડે છે કે આહીર આહીરના યુવાનો કેટલા ખાનદાનીવાળા કેટલા મર્દાનગીવાળા એવા હોય છે, જેને સૈન્યમાં ભરતી કરવાથી આપણા દુશ્મન દેશોને પણ પડકાર સામનો કરવો પડશે. અને આ આહીરની માંગણી આપણા સરકારને મોટા મોટો લાભ છે, આહીર જ્ઞાતિને તો લાભ છે. આજરોજ ભાલકા તીર્થ ખાતેથી એક આહીર સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન સમગ્ર ભારતની અંદર ભ્રમણ કરશે, દિલ્હી સુધી આ યાત્રા જવાની છે. અને ભાલકા તીર્થથી શરૂઆત એટલા માટે કરીએ છીએ કે આ ત્યાગની ભૂમિ છે, આ મોક્ષની ભૂમિ છે, આ એકત્રીકરણની ભૂમિ છે. ત્યારે ભાલકા તીર્થ ખાતેથી આજે યાત્રાનું જે આગમન થયું છે, યાત્રા શરૂઆત થઈ છે, એ 14 દિવસ સુધી સમગ્ર ભારતમાં ભ્રમણ કરી અને 3 ફેબ્રુઆરીના રોજ દિલ્હી પહોંચશે. અને દિલ્હી રેજાંગલા સ્મારક કે જ્યાં અનેક વીર શહીદો આ દેશ માટે શહીદી આપી છે ત્યાંથી દિલ્હી તરફ કૂચ કરશે. આ યાત્રાના ઉદ્દેશ્યો છે કે અહીંયાથી અહીંયા જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ દેહ ત્યાગ કર્યો છે, માટીને લઈને સમગ્ર ધાર્મિક સ્થળો સુધી એ યાત્રા એ પ્રસ્થાન કરશે અને તમામ ધાર્મિક સ્થળો સુધી આ માટી પહોંચાડી અને ભગવાન શ્રી કૃષ્ણના વિચારો અને ભાલકા તીર્થના મહિમાને વધારવાનો પ્રયાસ કરશે. સાથે સાથે આ ત્યાગની ભૂમિ છે ત્યારે સમગ્ર દેશ માટે ત્યાગ આપવા માટે આહીર રેજીમેન્ટની માગણી થશે અને આહીર સમાજ અને સમગ્ર ભારતના 26 કરોડ યાદવ સમાજને સંગઠિત કરી અને તમામ સમાજને કઈ રીતે મદદરૂપ થઈ શકાય, સમગ્ર જગતને કઈ રીતે મદદરૂપ થઈ શકાય એ દિશાની અંદર ચર્ચાઓ થશે. આગામી દિવસોની અંદર આ જે યાત્રા છે સમગ્ર ભારતમાં ભ્રમણ કરી રહી છે, તમામ લોકોને જાગૃત કરી રહી છે, ત્યારે આવનારા સમયની અંદર સરકાર આ માંગણીને સ્વીકારવામાં સ્વીકારશે નહીં તો એમની અંદર આવનારા સમયની અંદર રાજકીય જવાબો પણ આપવામાં આવશે. આજે સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાંથી હજારોની સંખ્યાની અંદર માતાઓ બહેનો અને યુવાનો અને વડીલો જોડાયા છે. અત્યારે આ યાત્રા 6 વાગે કેશોદ પહોંચશે, ત્યાં પ્રખ્યાત સાહિત્યકાર રાજભા ગઢવી પણ આવવાના છે અને એ પણ સમર્થન આપવાના છે. અને આવનારા સમયની અંદર તમામ સ્થળો ઉપર કોઈક ને કોઈક કલાકારો અને કોઈ પ્રખ્યાત વ્યક્તિઓ તેમજ સમાજના મોભીઓ આ યાત્રાને સમર્થન આપવાના